નમસ્કાર, આજે આપણે બનાવીશું પાલકના ભજીયા। સૌથી પહેલા આપણે તેલ ગરમ કરવા મૂકીશું। હવે એક વાડકામાં આપણે આ મેં પાલક સમારીને ધોઈ લીધી છે એ લઈશું। એમાં આપણે ચણાનો લોટ નાખીશું, આદુ મરચાં અને મીઠું, આ બધું બરાબર મિલાવી લઈશું। હવે આમાં આપણે જરૂર મુજબ પાણી રેડીશું। પાલકમાં એનું પાણી હોય છે એટલે આપણે પાણીની જરૂર વધારે નથી પડતી। બસ 2 કે 3 ચમચી જેટલું પાણી રેડવાનું હોય છે। હવે આપણે એમાં ખારો નાખીશું। ખારો નાખી બરાબર ફીણી લઈશું। હવે આપણે એના ભજીયા બનાવીશું। આ ભજીયામાં જ્યારે તમે મસાલો કરે ત્યારે મરચાંનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો। કોઈના ઘરે તીખા ખવાતા હોય છે ને કોઈના ઘરે મરચું ઓછું ખવાતું હોય છે, એટલે તમે જે રીતે તમારા ઘરમાં ખવાતા હોય એ રીતે મરચું નાખી શકો છો। આને આપણે આછા ગુલાબી થાય ત્યાં સુધી તળવાના છે। ભજીયા તળાઈ ગયા છે, હવે આપણે એને કાઢી લઈશું। ભજીયા તળાઈ ગયા છે, હવે આપણે એને સર્વ કરીશું। તો તૈયાર છે પાલકના ભજીયા।